नमस्कार जामनगरनी नंबर वन न्यूज चैनल जीटीबीएल जामनगर न्यूज में आप सब दर्शकों हार्दिक स्वागत है। हवे जोईए आजना मुख्य समाचार। जासूसी मुद्दे संसद में केंद्रीय गृहमंत्री नु राजीनामु मांगता राहुल गांधी। आवता सप्ताहे संसद में मोंघवारी बेरोजगारी नो मुद्दो उठावा चालते तैयारी। आगामी सोमवार थी धोरण 9 थी 11 नी शालाओं खोलवानी जाहेरात करती सरकार। जामनगर ना सर्किट हाउस खाते वीकली लोक दरबार योजता राज्यमंत्री हकुभा जाडेजा। मामृतम कार्ड माटे जीजी हॉस्पिटल में आखरे गोठवाती सरल व्यवस्था। आजना ब्रेकिंग न्यूज। હવે જોઈએ સમાચાર વિગતવાર। ઇઝરાયેલી સ્પાઈવેર પેગાસસ દ્વારા ભારતમાં કેટલાક લોકોની જાસૂસીનો વિવાદ અટકવાનું નામ જ નથી લેતો। આ મુદ્દે શુક્રવારે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ મોદી સરકાર પર આકરા પ્રહાર કરીને ગૃહમંત્રી અમિત શાહનું રાજીનામું માંગ્યું હતું। રાહુલે કહ્યું હતું કે મારો ફોન ટેપ કરવામાં આવ્યો છે, આ મારી પ્રાઇવસીનો મુદ્દો નથી, હું જનતાનો અવાજ ઉઠાવું છું। નરેન્દ્ર મોદીએ આ હથિયારનો આપણા દેશ વિરુદ્ધ ઉપયોગ કર્યો છે। ગૃહમંત્રીએ રાજીનામું આપવું જોઈએ। વડાપ્રધાન અને ગૃહમંત્રાલય સિવાય કોઈ આ સોફ્ટવેરના લાયસન્સ માટે એપ્લાય કરી શકે નહીં। કોંગ્રેસ નેતાએ કહ્યું હતું કે પેગાસસને ઇઝરાયેલી સરકારે હથિયાર તરીકે ક્લાસિફાય કર્યું છે। આપણા વડાપ્રધાન અને ગૃહમંત્રીએ લોકતંત્ર વિરુદ્ધ એનો ઉપયોગ કર્યો છે, આ જનતાના અવાજ પર આક્રમણ છે। તેમણે કહ્યું હતું કે સવાલ એ નથી કે અનિલ અંબાણીનો ફોન ટેપ થયો, સવાલ એ છે કે જ્યારે સીબીઆઈ ફરિયાદ નોંધવાની હતી તેના એક કલાક પહેલાં સીબીઆઈ નિર્દેશકનો ફોન ટેપ કરીને તેમને બ્લેકમેલ કરવામાં આવ્યા હતા। દેશની સંસદ લોકશાહીનું મંદિર છે, સંસદમાં લોકોની ચિંતાઓનો પડઘો પડવો જોઈએ અને લોકોના ભવિષ્ય માટે ઉમદા નિર્ણયો લેવાવા જોઈએ એવું આપણે સૌ જાણીએ છીએ। નવાઈની વાત એ છે કે સમગ્ર દેશમાં મોંઘવારી અને બેરોજગારી લોકો માટે મોટી સમસ્યા બની ગયા છે, પરંતુ વિતેલા સપ્તાહમાં સંસદના બેમાંથી એકેય ગૃહમાં મોંઘવારી કે બેરોજગારી અંગે કોઈપણ જાતની ચર્ચા કરવામાં આવી નથી। લોકોના આ પ્રશ્નો અંગે સંસદમાં ચિંતા ન થતી હોય આખરે રાજ્યસભાના ચેરમેન અને ઉપરાષ્ટ્રપતિ નાયડુએ સરકાર તથા વિપક્ષ બંનેને ચર્ચાઓ દ્વારા સમજાવ્યા છે। ઉપરાષ્ટ્રપતિના આ પ્રયાસ પછી આગામી સપ્તાહે સંસદમાં મોંઘવારી અને બેરોજગારી જેવા મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે સાંસદો તૈયાર થયા છે। હવે લઈશું નાનકડો વિરામ। વિરામ બાદ જોશું સોમવારથી હાઈસ્કૂલો શરૂ, રાજ્યમંત્રીનો લોક દરબાર અને મા અમૃતમ કાર્ડ માટે વ્યવસ્થા। જોતા રહેશો જામનગરની નંબર વન ન્યૂઝ ચેનલ જીટીબીએલ જામનગર ન્યૂઝ। होटल रेस्टोरेंट मनोरंजन की वर्ल्ड क्लास फैसिलिटीज यानी कि JCR द एंटरटेनमेंट वर्ल्ड। JCR के व्हाइट सैंड फाइन डाइन रेस्टोरेंट की डिलीशियस फूड आपको बहुत पसंद आएगा, जिसमें गुजराती, पंजाबी, चाइनीज और नॉर्थ इंडियन फूड का जायका ले सकते हैं। यहाँ द फर्न रेजिडेंसी होटल है, जिसमें हेजल स्वीट, विंटर ग्रीन प्रीमियम और विंटर ग्रीन जैसी तीन लग्जूरियस कैटेगरी के 49 रूम्स हैं। बर्थडे, एंगेजमेंट, मैरिज फंक्शन, स्टाफ मीटिंग जैसे छोटे बड़े फंक्शंस के लिए दो बैंक्वेट हॉल है। JCR यूनिट में गो रेसिंग स्पोर्ट्स भी है, जो पूरे सौराष्ट्र में ख्यात नाम है। गो रेसिंग का अनुभव आपकी लाइफ टाइम मेमोरी में से एक होगा। JCR के एक्यूरेट पार्किंग फैसिलिटीज, इजी टू पार्क एंड इजी टू ड्राइव। यहाँ 7 एंटरटेनमेंट जोन है, जिसके तहत PVR सिनेमा, ड्राइव इन सिनेमा, गेम जोन और शॉपिंग मॉल बस कुछ ही दिनों में शुरू होने वाला है। तो आपके बेहतरीन वक्त को यादगार बनाने के लिए आज ही पधारिए JCR द एंटरटेनमेंट वर्ल्ड, जामनगर कालावट रोड, ढेवा चौकड़ी के पास, जामनगर।
पियाजियो कंपनीनो अद्यतन शोरूम हवे जामनगरमा। जी हाँ, आ छे सिकोतर ऑटो लिंक। अहीं आपने मरसे पियाजियो पैसेंजर रिक्शा अने मालवाहक रिक्शा ना तमाम मॉडल्स। पियाजियो बेस्ट माइलेज, बेस्ट पिकअप अने बेस्ट पावर मा देशनी नंबर वन कंपनी छे तथा सौथी ओछू मेंटेनेंस अने सौथी वधु रिसेल वेल्यू धरावे छे। इटालियन डिजाइन एंजीन मेन्युफेक्चरिंग प्लान BS6 ना नियमों अनुसार 40 हाई टेक्नोलॉजी नो उपयोग, 5 अलग अलग फ्यूल वेरिएंट मॉडल्स अवेलेबल जेमा पेट्रोल, डीजल, CNG, LPG अने इलेक्ट्रिक, ओछू डाउन पेमेंट, ओछू व्याज दर अने 85% सुधीनी लोन, आधुनिक वर्कशॉप तेमज कंपनीना ट्रेन्ड टेक्निशियन द्वारा वाहननी मावजत। અહીં સેલ્સની સાથે સર્વિસ અને જેન્યુઇન પાર્ટસ પણ મળી રહેશે। આજે 30 લાખથી પણ વધુ સંતુષ્ટ ગ્રાહકો પોતાના સપના સાકાર કરી રહ્યા છે, કેમ કે વધુ માઇલેજ એટલે વધુ બચત। માટે અમે ગર્વથી કહીએ છીએ, આપે ચાલે છે તો દેશ ચાલે છે। આજે જ સંપર્ક કરો સિકોતર ઓટો લિંક, જામનગર રાજકોટ હાઈવે ઇસ્કોન મંદિરની બાજુમાં, આપા જામનગર। મહિલા દ્વારા સ્થાપિત અને મહિલાઓ દ્વારા સંચાલિત જામનગરની એકમાત્ર બેંક ધી જામનગર મહિલા સહકારી બેંક લિમિટેડ। મહિલા બેંકના સ્થાપક અને હાલના મેનેજિંગ ડાયરેક્ટર ઉર્મીબેન મહેતા અને ચેરપર્સન શેતલબેન શેઠની યથાર્થ મહેનત દ્વારા આજે 6000 સેવિંગ એકાઉન્ટ્સ અને 250 કરંટ એકાઉન્ટ્સ કાર્યરત છે। આ બેંકમાં 8000 સભાસદ, 19 કરોડની ડિપોઝિટ અને 10.50 કરોડનું ધિરાણ આપેલ છે। અહીં છે લોકર ફેસિલિટીઝ, ડિપોઝિટ પર ઊંચા વ્યાજ દર, સિનિયર સિટીઝનને વધારાના 18% વ્યાજનો ફાયદો, NEFT, RTGS, ડિમાન્ડ ડ્રાફ્ટ, પે ઓર્ડર, શેર એલોકેશન, હાઉસિંગ લોન, ગોલ્ડ લોન, સ્કૂટર લોન, રિક્ષા લોન, કાર લોન, કોમર્શિયલ વ્હીકલ લોન, વુમન એમ્પાવરમેન્ટ લોન તથા જમીન અને મકાન સામે મોર્ગેજ લોનની સુવિધા, વેપારીઓ માટે કેશ ક્રેડિટ અને ઓવરડ્રાફ્ટની સુવિધા, ઉપરાંત વકીલો અને દસ્તાવેજ તથા એફિડેવિટ કરવા માટે તાત્કાલિક ઈ સ્ટેમ્પિંગની સુવિધા, ગુજરાત ગેસના બિલ ચેક અથવા રોકડાથી ભરવાની સુવિધા। અહીં બેસ્ટ સર્વિસ અને સચોટ કાર્ય પદ્ધતિનો સમન્વય છે, સાથોસાથ સંપૂર્ણ કોમ્પ્યુટરાઇઝ બેંક છે। ધી જામનગર મહિલા સહકારી બેંક લિમિટેડ શહેરમાં 3 બ્રાન્ચ ધરાવે છે, જે PN માર્ગ, રણજીતનગર અને દરબારગઢ સ્થિત છે। વધુ માહિતી માટે હેલ્પલાઇન નંબર 9427238090। ક્રિટી સર્જ હોસ્પિટલ એન્ડ ICU રાજ્યના નામાંકિત ડોક્ટરો દ્વારા સંચાલિત અને ગ્રાઉન્ડ ફ્લોરમાં 10 બેડનું અદ્યતન ICU ધરાવતી જામનગર શહેરની સૌ પ્રથમ હોસ્પિટલ। અહીં હાજર છે 24 કલાક ઇન્ટેન્સિવિસ્ટ અને ટ્રોમા સર્જનની ટીમ, ઉપરાંત નિષ્ણાંત ડોક્ટરો છે, વિનય સ્ટાફ છે, વિનમ્ર મેનેજમેન્ટ છે અને ક્રિટી સર્જ હોસ્પિટલ શહેરની મધ્યમાં છે। અદ્યતન લાઈફ સેવર સાધનોથી સજ્જ આ હોસ્પિટલમાં વેન્ટિલેટર, ડાયાલિસિસ મશીન, મલ્ટીપારા મોનિટર, ડિસિબ્રિલેટર, ECG મશીન, સિરીજ પંપ, બેડ સાઇડ સોનોગ્રાફી, પોર્ટેબલ એક્સરે મશીન, ઇકોકાર્ડિયોગ્રાફી તથા સેન્ટ્રલ ઓક્સિજનની સુવિધા, ઇન હાઉસ મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની પણ સુવિધા। અહીં દરેક પ્રકારના સામાન્ય રોગથી લઈને ગંભીર, અતિ ગંભીર રોગોની મેડિકલ અને સર્જિકલ સારવાર ઉપલબ્ધ છે તથા લેપ્રોસ્કોપી એટલે કે દૂરબીનથી થતા ઓપરેશનની પણ સુવિધા। અહીં હઠીલા રોગોનું સચોટ નિદાન અને કેન્સરના નિદાન માટે લંપ નોડ બાયોપ્સીની સુવિધા પણ ઉપલબ્ધ છે। ફેફસાના રોગો, હૃદયના રોગો, કિડનીના રોગો, એપેન્ડિક્સ, પિત્તાશયની પથરી, સારંગાઠના ઓપરેશન, હરસ મસાના ઓપરેશન, સ્તનના ચેપી રોગ, ગાંઠ કે પછી હોય સ્વાદુપિંડના રોગો, તમામ રોગોની સારવાર અને ઓપરેશન ક્રિટી સર્જ હોસ્પિટલ જામનગરમાં ઉપલબ્ધ છે। ક્રિટી સર્જ હોસ્પિટલ ચોલી બંગલો પાસે, સમય ટ્રાવેલ્સની બાજુમાં, સુમેરા ક્લબ રોડ, જામનગર। આપણા શહેરમાં ચાલી રહેલી રિબેટ યોજના એટલે કે વેરા વળતર યોજનાનો લાભ લગભગ નગરજનોએ લીધો છે, છતાં પણ બાકી રહેતા નગરજનો માટે છેલ્લો ચાન્સ। આ વળતર યોજના વધુ 1 માસ માટે એટલે કે તારીખ 31/7/2021 સુધી વધારવામાં આવી છે। આ યોજનામાં એડવાન્સ મિલકત વેરો તથા વોટર ચાર્જ ભરપાઈ કરો અને અલગ અલગ કેટેગરી મુજબ 10% થી 25% સુધી રિબેટનો લાભ મેળવો।
ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન તારીખ 31/3/2006 સુધીની રેન્ટ બેઝ પદ્ધતિ મુજબની બાકી રોકાતી મિલકત વેરા વોટર ચાર્જની રકમ ઉપર 100% વ્યાજ માફી તેમજ તારીખ 1/4/2006 થી કાર્પેટ બેઝ પદ્ધતિ મુજબની બાકી રોકાતી મિલકત વેરા વોટર ચાર્જની રકમ ઉપર 50% વ્યાજ રાહત યોજનાનો પણ લાભ વ્યવસાય વેરાની બાકી રોકાતી રકમ તારીખ 1/7/2021 થી તારીખ 31/3/2022 સુધીમાં ભરપાઈ કરનારને 50% વ્યાજ રાહતનો લાભ ઓનલાઈન વેરો ભરનાર તમામ કરદાતાઓને વધુ 2% ડિસ્કાઉન્ટનો લાભ મિલકત વેરા વોટર ચાર્જની રકમ મહાનગરપાલિકાના મુખ્ય કેશ કલેક્શન તથા તમામ સિવિક સેન્ટરો તેમજ શહેરની HDFC બેંક નવા નગર કોઓપરેટિવ બેંક IDBI બેંક તથા કોટક મહિન્દ્રા બેંકની શહેરની તમામ શાખાઓમાં ભરપાઈ કરી શકાશે તો આ રિબેટ યોજના એટલે કે વેરા વળતર યોજનાનો વધુમાં વધુ નગરજનો લાભ લે તેવો જામનગર મહાનગરપાલિકા દ્વારા અનુરોધ કરવામાં આવે છે વિરામ બાદ આપ સર્વે દર્શકોનું ફરી સ્વાગત છે. હવે જોઈએ સમાચાર વિગતવાર. કોરોના ઓસરતા જ ધોરણ 12ના વર્ગો ઓફલાઈન શરૂ કરવામાં આવ્યા છે. એની સાથે હવે 26 જુલાઈથી ધોરણ 9-11ના વર્ગો પણ શરૂ થવાના છે. ત્યારે સ્કૂલોમાં 50% કેપેસિટીને કારણે ધોરણ 9-11ના વિદ્યાર્થીઓને ધોરણ 12ના વિદ્યાર્થીઓની જેમ સ્કૂલમાં ઓડ ઇવન પદ્ધતિથી ભણવું પડશે. સોમવાર, બુધવાર અને શુક્રવારે અલગ વિદ્યાર્થીઓ અને મંગળવાર, ગુરુવાર તથા શનિવારે અલગ વિદ્યાર્થીઓ સ્કૂલમાં ઓફલાઈન શિક્ષણ મેળવશે. કોરોના ઓસરતા જ ધોરણ 12ના વર્ગો પણ ઓફલાઈન શરૂ કરવામાં આવ્યા છે. જામનગર શહેર તથા જિલ્લાના વિવિધ તાલુકાઓમાં રહેતા હજારો લોકોની જુદી જુદી ઘણી સમસ્યાઓ એવી હોય છે જેમાં તંત્રો ધ્યાન આપતા હતા નથી. આ પ્રકારની સમસ્યાઓના નિરાકરણ માટે રાજ્યમંત્રી હકુભાઈ જાડેજા દ્વારા દર શુક્રવારે સર્કિટ હાઉસ ખાતે લોકદરબાર નામનો કાર્યક્રમ યોજવામાં આવે છે. આ કાર્યક્રમમાં લોકો દ્વારા વિવિધ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવે છે. આ રજૂઆતોના અનુસંધાને રાજ્યમંત્રી દ્વારા ફોન અને પત્રો મારફત સરકારી કચેરીઓમાં રજૂઆતોનું ફોલોઅપ લેવામાં આવે છે અને પ્રશ્નોના ઉકેલ માટે પ્રયાસો કરવામાં આવે છે. આજે શુક્રવારે પણ આ પ્રકારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં ઘણા બધા લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેના પરથી એવું સમજાય છે કે શહેર જિલ્લાના લોકોને ઘણી બધી સમસ્યાઓ છે. જામનગરની જીજી હોસ્પિટલ ખાતે સોફ્ટવેરની ખરાબીના કારણે ઘણા દિવસો સુધી માં અમૃતમ કાર્ડ બનાવવાની કામગીરી બંધ રહ્યા પછી ફરી નવેસરથી આ કામગીરી શરૂ કરવામાં આવી છે. હોસ્પિટલ ખાતે આ કાર્ડ મેળવવા માટે આધાર કાર્ડ, રેશન કાર્ડ તથા ફોટોગ્રાફ સાથે નાગરિકો નોંધણી કરાવીને નિયત સમયમર્યાદામાં આ કેન્દ્રની કામગીરીમાં 2 ડોક્ટર સહિત કુલ 7 કર્મચારીઓનો સ્ટાફ ગોઠવવામાં આવ્યો છે. આ અંગે ડોક્ટર મયુર બોરીચાએ આરોગ્ય મિત્ર તરીકે GTPL જામનગર ન્યૂઝ સમક્ષ કેટલીક વિગતો આપી છે જે અત્રે પ્રસ્તુત છે. માં અમૃતમ કાર્ડ કઢાવવા માટે અથવા રિન્યૂ કરાવવા માટે આવકનો દાખલો, રાશન કાર્ડ અને આધાર કાર્ડની જરૂર પડે છે. 3-4 દિવસનો સમય લાગે છે. કામગીરીમાં 2 અમે હોસ્પિટલ આરોગ્ય મિત્ર ડૉક્ટર છીએ અને 5 ડેટા ઓપરેટર છે. સવારે 9-5:30 વાગ્યા સુધી કન્ટિન્યુ. હવે લઈશું નાનકડો વિરામ. વિરામ બાદ જોશું પ્રણામી મંદિરમાં કાર્યક્રમ તથા વીજ કચેરીને તાળાબંધી સહિતના સમાચારો. જોતા રહેશો જામનગરની નંબર 1 ન્યૂઝ ચેનલ GTPL જામનગર ન્યૂઝ. એક સમૃદ્ધ દેશ કી નીવ જૈસે શિક્ષા હૈ વૈસે હી શિક્ષા કી નીવ હૈ બુક્સ ઓર લર્નિંગ મટીરિયલ્સ. ઇસી સોચ સે આગે બઢતે હુએ નુપુર બુક્સ એન્ડ સ્ટેશનરી મોલ લાયા હૈ કિફાયતી દામ મે બહેતરીન બુક્સ ઓર લર્નિંગ મટીરિયલ્સ. જી હા, સબસે સસ્તા, ઓનલાઈન સે ભી સસ્તા. અરે ભાઈ, પૂરે ગુજરાત મે સબસે સસ્તા. યહાં હર પ્રોડક્ટ પર ડિસ્કાઉન્ટ તો હૈ હી, સાથ મે ક્લાસમેટ ઓર નવનીત જૈસી બ્રાન્ડેડ કંપની કે પ્રોડક્ટ પર ભી 10% to 20% કા ડિસ્કાઉન્ટ હૈ. નુપુર અપને આપ મે એક અનોખા સ્ટેશનરી મોલ હૈ. જૈસે 2200 સ્ક્વેર ફીટ મે ફેલા હુઆ શોપિંગ મોલ જૈસા અનુભવ.
यानी कि सेल्फ सिलेक्शन और क्वालिटी कंपैरिजन का पूरा वक्त आपको मिलता है, और साथ में आपको पूरा सेट खरीदने की कोई जरूरत नहीं है। अगर आपको एक बुक चाहिए तो एक बुक खरीद सकते हैं। नूपुर आफ्टर सेल सर्विस को प्राधान्य देता है, जिसके तहत अगर प्रोडक्ट खरीदे होने के बाद आपको पसंद नहीं या कोई डिफेक्टिव है तो पूरी सहायता की जाएगी या 100% मनी बैक किया जाएगा। नूपुर देता है पूरा फ्रीडम। हम NCERT डिस्ट्रीब्यूटर हैं। यहाँ GSEB, CBSE दोनों सिलेबस अवेलेबल हैं। स्कूल स्टेशनरी के साथ ऑफिस स्टेशनरी, यूनिफॉर्म, बैग्स, आर्टवर्क मटेरियल्स, गिफ्ट आइटम्स, चॉकलेट्स और बहुत कुछ। नूपुर बुक्स एंड स्टेशनरी, दिग्जाम वुलन मिल्स के पास, एयरफोर्स रोड, जामनगर, ब्रांच पार्क कॉलोनी, जामनगर। नम्रता वेलनेस छेड़ियू छे रोग मुक्त जामनगर नु महाअभियान, जेमा दुखावाती पीड़ित लोगों ने फ्री थेरापी आपवानु क्रांतिकारी पगलू। नहीं दवा, नहीं इंजेक्शन, नहीं ऑपरेशन के नहीं कोई आड़सर, छत्ता 100% फायदो आपती अद्भुत थेरापी, जेमा पगनो दुखावो, गोठणनो दुखावो, कमरनो दुखावो, खब्बा गर्दननो दुखावो, पगमा लोहीना गठ्ठा, जणजणाटी, गोटला चढ़वा, सोजा चढ़वा, नसों दबाती, नसों खेचाती, बीपी, डायबिटीज, पेरालिसिस, साइटिका, थायरोइड, संधिवा, गठियोवा, चिकनगुनिया, चर्बीना गठ्ठा, गैस, एसिडिटी, कब्जियात, पेटनी चर्बी, स्नायुनो दुखावो, सांधानो दुखावो, हाथ पगमा खाली चढ़वी, डिप्रेशन, अनिंद्रा जेवा जटिल रोगों में आ थेरापी द्वारा 100% फायदो मेळवो। आ ट्रीटमेंट ना मुंबई अने दिल्ली जेवा शहरों में 1 सीटिंग ना 300 रुपया लेवामां आवे छे, ज्यारे जामनगर शहर ना रहीशो माटे तद्दन फ्री ट्रीटमेंट आपवामां आवे छे, होम डेमो माटे सर्विस आपवामां आवे छे। तो आजे ज आपना हठीला रोगों ना छुटकारा माटे अचूक मुलाकात लो। नम्रता वेलनेस सेंटर, पटल कॉलोनी, शेरी नंबर 2, बैंक ऑफ बड़ौदा नी बाजुमां, जामनगर। अन्य ब्रांच, कैलास हाइट, शॉप नंबर 3, गोकुलनगर, जकातनाका सर्कल, ICICI ATM नी बाजुमां, जामनगर। राहुल कॉर्पोरेट, शॉप नंबर 101, पहला माले, पुजारा टेलिकॉम नी ऊपर, ग्रीन सिटी, रणजीत सागर रोड, जामनगर। आयुर्वेद निसंतान उपचार केंद्र जामनगर, स्त्रियों तथा पुरुषों ना वंध्यत्वनी सफल आयुर्वेदिक सारवार। पुरुषों मा ओलिगोस्पर्मिया, नेक्रोस्पर्मिया तथा एजोस्पर्मिया, स्त्रियों मा PCOD, एंडोमेट्राइटिस, सेकेंडरी एमेनोरिया तथा नड़ी बंद होवानी सारवार। डॉक्टर मिसेस हरिकृष्णा बेन भट्ट, MD आयुर्वेद, मोबाइल नंबर 9426966037, ईमेल ayufert@gmail.com। विराम बाद आप सर्वे दर्शकों फरी स्वागत है। हवे जोईए समाचार विगतवार। जामनगरना विविध धर्म संस्थानोमां गुरु पूर्णिमा महोत्सवनी उजवणी करवामां आवी छे। प्राणामय मंदिर खाते तारीख 23-25 जुलाई सुधी आ महोत्सवनुं आयोजन करवामां आव्युं छे। आयोजनना प्रथम दिवसे आजे शुक्रवारे सवारे पूज्य आचार्य કૃષ્ણમણીજી મહારાજની ઉપસ્થિતિમાં રાજ્યમંત્રી હકુભાઈ જાડેજા, મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના ચેરમેન ધનસુખ ભંડેરી, કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી, કમિશનર વિજયકુમાર ખરાડી, શહેર ભાજપા અધ્યક્ષ વિમલ ગગથરા તથા સમર્પણ હોસ્પિટલના વસ્તાભાઈ કેસવાલા વગેરે હાજર રહ્યા હતા। આ કેમ્પમાં શરીરના સાંધાના વિવિધ દુખાવાઓ અંગે અમદાવાદના ડોક્ટર દ્વારા જાણકારી આપવામાં આવી હતી। આવતીકાલે શનિવારે ગુરુવંદના તથા ગુરુપૂજનનો તેમજ હેલ્થ અવેરનેસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહેશે। ત્યારબાદ રવિવારે જ્યોતિષ સંબંધી કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં આ વિદ્યાના નિષ્ણાંતો ઉપસ્થિત રહી જાણકારી આપશે। કૃષ્ણપ્રણામી ખીજડા મંદિર ટ્રસ્ટ દ્વારા 3 દિવસનો ગુરુ પૂર્ણિમા નિમિત્તે કાર્યક્રમ રાખવામાં આવેલ છે। આજે ઉદઘાટનથી શરૂઆત કરેલ છે ત્યારે સામાજિક કાર્ય, ધાર્મિક કાર્ય અને આરોગ્યને ખાસ કરીને કાળજી રાખવા માટે પણ અનેક કાર્ય થાય છે। ત્યારે આજે કૃષ્ણમણીશ્રીના શ્રીના આશીર્વાદ લેવા માટે હું આવ્યો છું અને 7 દિવસનો કાલે ગુરુ પૂર્ણિમા છે, 3 દિવસનો અલગ અલગ કાર્યક્રમ છે એનું ઉદઘાટન આજે થયું છે। ત્યારે સૌ લોકો ગુરુના ચરણોમાં પ્રણામ કરી અને ખાસ કરીને સમગ્ર ગુજરાત અને દેશ આપણું કોરોના મુક્ત થાય એવા ખાસ આશીર્વાદ લીધા છે। માણસને મનુષ્ય અવતાર જ્યારે આપ્યો હોય ત્યારે માત્ર મનુષ્યની નહીં પણ દરેક જીવોની જતન કરવા માટે આવા
સંતોને આશીર્વાદ મળે તો સારા કાર્ય આપણે કરી શકીએ. સાથે સાથે સમગ્ર લોકોને વિનંતી કરું છું, ત્રીજી લહેર સમગ્ર વિશ્વમાં આવવાની સંભાવના છે, ત્યારે ભારતમાં અને ગુજરાતમાં પણ એ ત્રીજી લહેર આવે એવી શક્યતા છે, તો આપણે સર્વે લોકો વધુમાં વધુ વેક્સિન લઈ એવી સૌને વિનંતી છે. સાથે સાથે રાજ્ય સરકાર દ્વારા આ રવિવારે વેપારી બંધો માટે પણ રવિવારે વેક્સિનના કેમ્પ ચાલુ રાખ્યા છે, પણ એમાં પણ આપણે બધા સૌ વધુ લાભ લઈ એવી સર્વને વિનંતી. જામનગરના કંસુમરા નજીક પ્રાઇવેટ ઔદ્યોગિક વિસ્તાર આવેલો છે. આ વિસ્તારમાં ઓરિયન્ટ નામનું વીજ ફીડર વીજતંત્ર દ્વારા બેસાડવામાં આવ્યું છે. આ ફીડર હેઠળના વિસ્તારોમાં વારંવાર વીજ પુરવઠો ગાયબ થઈ જાય છે. આ વિસ્તારોમાં 100થી વધુ ઉદ્યોગો આવેલા છે, જેમાં 3000થી વધુ કારીગરો રોજી મેળવે છે. વીજળીના અભાવે સેંકડો કારખાનાઓ વારંવાર બંધ રહેતા હોય કારીગરો રોજી ગુમાવે છે. આ અંગે નગરસિંહ પેટા વિભાગ કચેરી તથા સાત રસ્તા ખાતે જામનગર ગ્રામ્ય વીજતંત્રના અધિકારીઓને ઘણી વખત મૌખિક તથા લેખિત રજૂઆતો કરવામાં આવી છે. આમ છતાં છેલ્લા 1.5 વર્ષથી ઉદ્યોગકારો તથા કારીગરોની આ વીજ સમસ્યા તંત્ર દ્વારા ઉકેલવામાં આવી નથી, તેથી રોષે ભરાયેલા કારીગરોએ ગુરુવારે વીજતંત્રની નગરસીમમાં આવેલી પેટા વિભાગ કચેરીને તાળા મારી દીધા હતા. ત્યારબાદ વીજતંત્રના અધિકારીઓ પર આ સમસ્યા ઉકેલવા અંગે દબાણ સર્જાયું છે. કન્સ્યુમરા ઓરિએન્ટલ ફીડર મારી આવી છે, લગભગ 3000 લેબર છે અમારી અહીંયા, અને આજે એક વીક થયા અમને વાવાઝોડું. શનિવારે ત્યારે 4 વાગ્યાની લાઈટ વેગી હતી, તો કાલે સાંજે આવી, એમાં આવી એમાં ડીમ આવી, ઈ પછી લગભગ આવે છે ને જાય છે. જમ્પર રિપેર તૂટ્યું જેમ કે છે, પણ જમ્પરનું 4-4, 5-5 કલાકે કામ થાય છે, અને લગભગ 3000 લેબરને અમે રજા દે એટલે બધા. તમે જુઓ છો કોરોના કાળમાં અત્યારે રોજગારી છે નહીં, બરાબર, છતાં માણસો ભૂખે મળે છે, રોજગારી દેવા અમે તૈયાર છીએ, તો જી બી અમને કનેક્શન નથી. આ પ્રોબ્લેમ અમારે લગભગ 1 વર્ષ થયા છે. આની પહેલાં અમે રાણા સાહેબ હતા ને ત્યાં રૂબરૂ મિટિંગ કરેલી હતી, મનીષા મેડમ રોયા હતા અમારી સામે કે રહેવા દો, એવી વાત થઈ હતી, પણ છતાંય હજી આજની તારીખે એનું કાંઈ સોલ્યુશન નીકળ્યું નથી. કે તો હજી અમે રાણા સાહેબને રૂબરૂ મળીને ત્યાં રૂબરૂ લીધેલી હતી, રાણા સાહેબ હતા ધ્યાનની વાત છે, 1 વર્ષ થઈ ગયું, કાંઈ નહીં. એટલા 60 કોલ કરી છે, અહીંયા કોઈ રિસ્પોન્સ આપતું નથી કમ્પ્લેન વિભાગો. રાણા સાહેબને અત્યારે રાણા સાહેબને જે સીકે પટેલને ફોન કર્યો, યાદવ સાહેબને ફોન કર્યો, શાહ સાહેબ તો લગભગ ભાગેડું જ જાહેર થઈ ગયા, જાહેર સાણપુરિયાની જેમ, બરાબર, એ તો કે હાજર હોતા જ નથી. એ તો ફોન ઉપાડ્યો કે લાઈન ઉપર છે, લાઈન ઉપર તો ક્યાંય હોતા નથી, ઓફિસે હોતા જ. અત્યારે આ ઓફિસે અમે આવ્યા છે, એટલા જ એક વ્યક્તિ જવાબદાર નથી આપવું, આખી આખી ઓફિસ ખાલી. અત્યારે આ પબ્લિકે માર્યો છે, પબ્લિકે લોક માર્યો છે, કોઈ જવાબદાર વ્યક્તિ નથી, તો આને ખોલી રાખીને શું કામ છે? 2 કલાક થી આજે છે, હજી કોઈ આવ્યું નથી. સવારે 4 વાગ્યાના ફોન કરી, કોઈ ફોન રિસીવ કરતા નથી, 60 ફોન કરવા છતાંય કોઈ પણ પ્રકારનો જવાબ જ નથી આપતા. કલાક ફોન રિસીવ કરે ને તો કલાક કહે છે, પાછો બીજી વાર ફોન કરી કલાક પછી તોય કલાક કહે છે, ટાઈમ ચડાવી જ જઈએ. જામનગરની જીજી હોસ્પિટલનું રાજાશાહીના જમાનાનું બિલ્ડિંગ દાયકાઓ પુરાણું હોય ઠેક ઠેકાણા જર્જરિત બની ગયું છે. હોસ્પિટલની ઇમારતના કેટલાક વિભાગોમાં ઓરડા તથા વોર્ડની છતો નબળી પડી ગઈ છે. કેટલાક ઠેકાણે છતોનું લોખંડ દેખાઈ રહ્યું છે, તો કેટલાક વિભાગોમાં ફ્લોર પરની ટાઇલ્સ ઉખડી ગઈ છે. કેટલાક વિભાગોમાં દિવાલો અને દરવાજા તથા બારીઓ તૂટી ગઈ છે. એકંદરે સમગ્ર બિલ્ડિંગનું આયુષ્ય પૂર્ણ થયું હોય આ સ્થળે નવું બિલ્ડિંગ બનાવવાની જરૂરિયાત ઊભી થતાં સરકાર દ્વારા આ માટે એક યોજના બનાવવામાં આવી છે, જે પ્રોજેક્ટ હેઠળ આ જૂના બિલ્ડિંગના સ્થાને નવી ઇમારત બનાવવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ માટે જૂની હોસ્પિટલના કેટલાક વોર્ડનું સ્થળાંતર નવી ઇમારતમાં હંગામી ધોરણે કરવામાં આવ્યું છે. જૂના બિલ્ડિંગમાં ઘણી જગ્યાએ ગંદકી પણ જોવા મળે છે. હોસ્પિટલમાં સફાઈની કામગીરી કોન્ટ્રાક્ટરોના હવાલે કરી દેવામાં આવી છે. જામનગરની જીજી હોસ્પિટલમાં કરણ સિક્યુરિટી એજન્સીના કર્મીઓને 31 જુલાઈ સુધીના આઈ કાર્ડ આપવામાં આવ્યા છે. બીજી બાજુ જીજી હોસ્પિટલના ઇન્ચાર્જ અધિક્ષક દ્વારા થોડા દિવસ પહેલા એમ જાહેર કરવામાં આવ્યું છે કે આ એજન્સીનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થયો છે. આ એજન્સીના પુરુષ તથા મહિલા કર્મીઓને આજે શુક્રવારે સવારે સર્કિટ હાઉસ ખાતે લોકદરબાર કાર્યક્રમ અંતર્ગત આ અંગે રાજ્યમંત્રી હકુભાઈ જાડેજા સમક્ષ રજૂઆત કરી હતી. 5 વર્ષથી કરણ સિક્યુરિટીમાં નોકરી કરતા હતા. સિક્યુરિટી ગાર્ડની નોકરી કરવી કંઈ ઓલી નથી, ગારું દઈ જાય મારી જાય તો એ બધું, ત્યારે કોઈ નથી આવતું, બધા છરીયું લઈને આવે ને ત્યારે કોઈ આવતું નથી, અમે જ હોય છીએ, તો ત્યારે ડૉક્ટરે ઉપરાણ નથી કોઈ નથી લેતા, પણ અમે અમારી નોકરીની ફરજ બજાવી છે. અને કાંઈ બી મુદત દીધા વગર એક જ રાતમાં 2 વાગે અમે નોકરીમાં ચડ્યા ને પછી રાતે 10 વાગે કે હવે વાર્તામાં ન થવાનું, તો અમે ક્યાં જાય? અમે વિધવા છીએ, મારે તો નાની બેબી 3 વર્ષ હજી 3જા ધોરણમાં છે, ને આ બાબો મારો ભેગો જ છે, એ મગજનો અસ્થિર છે, બોલતો નથી. અમે હું ભાડેના મકાનમાં રહું છું, મારે બારા છોકરા લઈને અત્યારે ક્યાં જાઉં? અમને કાંઈક મુદત તો દે છે ને. અમારું જે કાર્ડ છે
એમાં આ સાતમા મહિનાની 31 તારીખ છે, એમાં હજી ઈ ટાઈમે પૂરો નથી થયો ને અમને રાતોરાત ઉતારી મૂકી. પછી આજે અમે અકુભાને લોક દરબારમાં રજૂઆત કરી છે કે અમને અમારો ન્યાય આપો, અને બધા એને આવેદન પત્ર આપ્યું છે અને એને મેડમને એને બધાને બોલાવ્યા છે. હવે શું નિર્ણય આવે અમારે રાહ જોવાની. અમે અકુભાને રજૂઆત કરી છે મંત્રીશ્રીને કે અમને અમારું અમને નિર્ણય જોઈએ, અમને અમારો નિર્ણય જોઈએ છે બસ. કોરોનામાં કોઈ નોકરી નથી કરી, અમે 16 કલાક આવા નાના બચ્ચા ઘરે મૂકીને આવ્યા છે. અને જે અત્યારે એક્સમેનની વાત કરે છે, અમે કોઈની કાંઈ અમે કોઈનું નામ લઈને નથી કહેતા, પણ કોણ કેવી નોકરી કરે છે ને અત્યારે બધાને ખબર. તો અત્યારે અમારું ખાલી કહેવાનું એટલે જ છે કે અમને ન્યાય આપો, નકર પછી અમે અમારી ભૂખ હડતાલ પર ઉતરશું બસ. રિઝર્વ બેંકના ડેપ્યુટી ગવર્નર ટી રવિશંકરે કહ્યું છે કે બેંક ટૂંક સમયમાં તબક્કાવાર રીતે ડિજિટલ રૂપિયો લોન્ચ કરશે. તેનો પાયલટ પ્રોજેક્ટ જથ્થાબંધ અને છૂટક ક્ષેત્રે રજૂ કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. તેમણે કહ્યું કે રિઝર્વ બેંક ડિજિટલ મુદ્રા અંગે ઘણું વિચારી ચૂકી છે અને વિશ્વની અનેક બેંક સાથે સંપર્કમાં છે. સેન્ટ્રલ બેંક ડિજિટલ મુદ્રા હેઠળ ગ્રાહકોને ડિજિટલ ચલણમાં દેખાયેલી અસ્થિરતાના ભયાનક સ્તરેથી બચાવવાની જરૂરિયાત જોઈ રહી છે. આ ચલણને સરકારની કોઈ ગેરંટી હોતી નથી. શંકરે કહ્યું કે વિવિધ દેશમાં સેન્ટ્રલ બેંક સીબીડીસીની સંભાવના ચકાસી રહી છે અને ઘણા દેશોમાં તેની પ્રક્રિયા ચાલી રહી છે. લીગલ સેન્ટર ફોર લીગલ પોલિસીના ઓનલાઈન કાર્યક્રમ દરમિયાન ચર્ચામાં ભાગ લેતા તેમણે કહ્યું કે સંભવતઃ સીબીડીસીનો વિચાર અમલીકરણની નજીક છે. બુધવારે મુખ્યમંત્રી દ્વારકાના પ્રવાસે આવ્યા ત્યારે રાજકોટ રેન્જના આઈજી તેઓની સાથે પ્રવાસમાં રહ્યા હતા. ત્યારબાદ ગુરુવારે મુખ્યમંત્રી ગાંધીનગર જોવા રવાના થયા પછી આઈજી સંદીપસિંઘે જામનગરની સિટી ડીવાયએસપી કચેરીનું ઇન્સ્પેક્શન કર્યું હતું. આ મુલાકાત સમયે એસપી તથા બંને નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક હાજર રહ્યા હતા અને આઈજીને સમગ્ર સ્ટાફ દ્વારા પોલીસની પરંપરા અનુસાર ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. હવે લઈશું નાનકડો વિરામ, ફરી મળીશું વિરામ બાદ. જોતા રહેશો જામનગરની નંબર વન ન્યૂઝ ચેનલ જીટીબીએલ જામનગર ન્યૂઝ. દુખાવાથી પીડાતા દર્દીઓ માટે જામનગરમાં ફ્રી ડેમો, નમ્રતા વેલનેસ સેન્ટર. ચાલો અપનાવીએ નવીન એક્યુપલ્સ ટેકનોલોજી, જે લોહીનું પરિભ્રમણ સુધારે, તમારા સ્નાયુઓને શક્તિ આપે, તમારા શરીરને જોમ આપે. ઉપરાંત પંજામાં સોજા થવા, પંજામાં ચડતા ગોટલા અને ગઠ્ઠા થવાની સમસ્યા, અન્ય ઘણા દુખાવાથી મુક્તિ મળે. લોહી પરિભ્રમણથી થતા આ રહ્યા સુધારા અને ફાયદાઓ. કોષની વૃદ્ધિ અને અંગની કામગીરીમાં સુધારો, ત્વચાને વધારે સ્વસ્થ બનાવે, ત્વચાની રોગ પ્રતિકારકતા વધારે, ઓક્સિજનથી સમૃદ્ધ લોહી સ્નાયુઓને આપે, હૃદયની સ્થિતિમાં સુધારો કરે, હાઈ બ્લડ પ્રેશરની સ્થિતિમાં સુધારો કરે, મગજની કામગીરીમાં સુધારો કરે, શરીરમાં જોમ અને શક્તિ વધારે. નબળા રક્ત પરિભ્રમણને પરિણામે અનેક દર્દો આવે છે, જેવા કે ગઠ્ઠા થવા, સોજો ચડવો, તાણ, પગના તળિયામાં જણજણાટી, સાંધાનો લાંબા સમય સુધી દુખાવો, સ્નાયુઓ ખેંચાવા, ગોટલામાં દુખાવો. અમારા સેન્ટરમાં દરેક વ્યક્તિને રોજ 30 મિનિટ ફ્રી ડેમો આપવામાં આવશે. આ સેન્ટરમાં ફ્રી ડેમોનો લાભ લઈ દુખાવાના દર્દથી મુક્તિ મેળવો. નમ્રતા વેલનેસ સેન્ટર, પટલ કોલોની, શેરી નંબર 2, બેંક ઓફ બરોડાની બાજુમાં, જામનગર. અન્ય બ્રાન્ચ કૈલાસ હાઈટ, શોપ નંબર 3, ગોકુલનગર, જકાતનાકા સર્કલ, ICICI એટીએમ ની બાજુમાં, જામનગર. રાહુલ કોર્પોરેટ, શોપ નંબર 101, પહેલા માળે, પૂજારા ટેલિકોમ ની ઉપર, ગ્રીન સિટી, રણજીત સાગર રોડ, જામનગર. વિરામ બાદ આપ સર્વે દર્શકોનું ફરી સ્વાગત છે. હવે જોઈએ જામનગરની વર્તમાન હલચલ અને આજની અવસાન નોંધ. જામનગરના એરફોર્સ ખાતે 54 વર્ષના રામચંદ્ર મહેન્દ્રસિંહે ગળાફાંસા દ્વારા આપઘાત કર્યો.
દેવભૂમિ દ્વારકા ખાતે મહેમૂદ નૂર મહમદ બાલાગામિયા ઉર્ફે મેમ્બલો નામના શખ્સની શરાબની 268 બોટલ સાથે ધરપકડ. કાલાવડ તાલુકાના બાંગા ગામમાં દક્ષરાજસિંહ સહદેવસિંહ ચુડાસમા નામના 5 વર્ષના બાળકનું ઘરમાં સાંપના ડંખથી મૃત્યુ થયું છે. જામનગરમાં ઇનાયત ફિરોજભાઈ કોરેજા નામના 15 વર્ષના તરુણે ગળાફાંસો ખાઈ લીધો છે. જામનગર જિલ્લાના ટીબીના 300 દર્દીઓને નયારા એનર્જી દ્વારા પોષણ કીટ આપવામાં આવી છે. ધ્રોલ તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ તરીકે રાજેન્દ્રસિંહ જાડેજાની સતત 4થી વખત બિનહરીફ વરણી કરવામાં આવી છે. લાલપુર તાલુકાના કાનાશિકારી ગામમાં છેલ્લા 85 દિવસથી વેક્સિનનો એક પણ ડોઝ આપવામાં આવ્યો નથી. કરાણા ગામમાં 8 દિવસે માત્ર 25 લોકોને વેક્સિન આપવામાં આવે છે. જામનગર આઈટીઆઈ ખાતે વિવિધ કોર્સમાં પ્રવેશ મેળવવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ઓખામંડળના હમુસર ગામના તળાવમાં નવાઝ મકોડા નામનો 19 વર્ષનો યુવાન ડૂબી જતા મૃત્યુ થયું છે. આગામી 26 તારીખે પંચવટી મહાદેવ મંદિર ખાતે સવારે 9 થી 12 વાગ્યા સુધી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વર્ગવાસી ગુલાબરાય નરભેશંકર ઓઝાના પુત્ર બાલકૃષ્ણભાઈ, તે ઉર્વશીબેન, નેહલબેન તથા સોનલબેનના પિતા અને દીપક ત્રિવેદીના અંગત મિત્રનું અવસાન થયું છે. 85 વર્ષના મણિબેન બચુભાઈ નાડિયાપરા, તે કાંતિભાઈ, મહેશભાઈ, દિવાળીબેન, સ્વર્ગવાસી સુશીલાબેન, ચંદ્રિકાબેન, રાકેશભાઈ રાવલ તથા હંસાબેનના માતાનું અવસાન થયું છે. સ્વર્ગવાસી નરસિંહભાઈ લક્ષ્મણભાઈ પનારાના 49 વર્ષના પુત્ર અનિલભાઈ, તે હર્ષિલ તથા વિધિબેનના પિતાનું અવસાન થયું છે. જીટીબીએલ જામનગર ન્યૂઝમાં ફરી જોઈએ આજના મુખ્ય સમાચાર. જાસૂસી મુદ્દે સંસદમાં કેન્દ્રીય ગૃહમંત્રીનું રાજીનામું માંગતા રાહુલ ગાંધી. આવતા સપ્તાહે સંસદમાં મોંઘવારી બેરોજગારીનો મુદ્દો ઉઠાવવા ચાલતી તૈયારીઓ. આગામી સોમવારથી ધોરણ 9 થી 11ની શાળાઓ ખોલવાની જાહેરાત કરતી સરકાર. જામનગરના સર્કિટ હાઉસ ખાતે વીકલી લોકદરબાર યોજતા રાજ્યમંત્રી હકુભાઈ જાડેજા. મામૃતમ કાર્ડ માટે જીજી હોસ્પિટલમાં આખરે ગોઠવાતી સરળ વ્યવસ્થા. આજના સમાચાર પૂર્ણ થયા. ફરી મળીશું આવતીકાલે જીટીપીએલ જામનગર ન્યૂઝમાં. ત્યાં સુધી અમારી ટીમને રજા આપશો. નમસ્કાર.